નામ માંકડિયા વિશાલ છે. મને 6-7 વર્ષથી આ કમરમાં દુખાવો છે અને પગમાં દુખાવો હતો. પહેલી વાર ટ્રીટમેન્ટ કરાવ્યો પછી 10-15% જેવો ફાયદો હતો અને બીજી વાર પછી 20-25% જેવો ફાયદો. અચ્છા, એટલે એનું કારણ નહીં ખબર. ઓકે, તમારું કામકાજ શું રહે છે? ઓકે, એમાં હેવી કંઈક બેસવાનું, નમવાનું, વસ્તુ ઉપાડવાનું ને એવું આવે? ઓકે, એ પહેલાંનું છે. પણ આમ પડી ગયા હોય કે એવો એક્સિડન્ટ થયો હોય ને એવું કોઈ હિસ્ટ્રી નથી ને? ઓકે, બરાબર. અને ફિઝિયોથેરાપી કરાવી હતી, એનાથી ફાયદો થયો તમને? બિલકુલ નહીં. કેટલો ટાઈમ કરાવી હતી અને ક્યારે કરાવી હતી? ઓકે, છેલ્લા હમણાં 3-4 વર્ષથી કશું નથી કરાવ્યું? પછી ઓછો થઈ ગયો દુખાવો. ઓકે, મહિનાથી વધારે થયું છે. અને એનું શું કારણ? ટ્રાવેલિંગ કે એવું બેસવાનું વધારે આવતું હોય? આ ટાઈપના દુખાવા છે ને, વધારે ટ્રાવેલિંગ રહેતું હોય, વધારે લાંબો સમય સુધી બેસી રહેવાનું આવતું હોય, આગળ નમવાનું આવતું હોય, વજન ઉપાડવાનું આવતું હોય, એના રિલેટેડ છે. ઓકે, સુઈ જાઓ સીધા. ઓકે, એ જે દુખાવો આવે છે ને એ L4 L5 માંથી આવે છે દુખાવો. એમાં નસ ગાદીના કારણે નસ પકડાતી હોય ને, દેવું જ પડે ને. હા, ઓકે, આ સાઈડ તમે હાથ સીધા કરો. ઢીલું રાખો. ઢીલું, રિલેક્સ. ગુડ. Good.